ભેંસ વેચવાની છે કેશુભાઈને, સાવ વ્યાજબી ભાવે આપવાની છે, જાફરાબાદી છે અને માત્ર ને માત્ર 35,000 મળી જશે આ ભેંસ. સાવ પાણીના ભાવે માત્ર 35,000 આ ભેંસ વેચવાની છે અને ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. બાકી કેશુભાઈની આ ભેંસની હું ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો અને વિડીયો તમને સારો લાગે તો લાઈક શેર, આવા બીજા વિડીયો દરરોજ જોવા આપણું ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ટોટલ જવાબદારી સાથે વેચવાની છે કેશુભાઈને આ ભેંસ અને માત્ર 35,000. આ કિંમત પણ અંદાજિત છે, રૂબરૂ સ્થળ ઉપર હજુ કિંમતમાં પણ તમને કેશુભાઈ ફેરફાર કરી આપશે અને બીજી માહિતી પણ હું તમને આ ભેંસની આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. આ ભેંસ પહેલા વેતરની અંદર છે, પહેલા વેતરનું આ ખડેલું છે અને તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. અને ઉંમર છે 3 થી 3.5 વર્ષની ઉંમર અને સારું ખડેલું છે. આ ખડેલાની જે માં હતી તેનું 9 થી 10 લીટર દૂધ હતું અને ફૂલ જવાબદારી. બાકી તમે વધારે માહિતી કેશુભાઈને ફોન કરીને પણ મેળવી શકશો. સાવ સોજું ખડેલું છે. બીજી ટોટલ માહિતી તમે કેશુભાઈને ફોન કરીને મેળવી લેજો અને કિંમત માત્ર 35,000 રાખેલી છે. આ ભેંસ એટલે કે ખડેલું ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો પોરબંદર અને ગામ ભારવાડા ગામે જોવા મળશે. ભેંસ લેવાની હોય તો કેશુભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી મેસેજ કરજો. યુટ્યુબ ચેનલની લિંક મોકલીશ, લિંક ઉપર ક્લિક કરી ભેંસ લઈ શકશો. વિડીયો નીચે કેશુભાઈ નામ 78 629 વાળા નંબર ઉપર ફોન કરી આ ભેંસ લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.